Welcome to the Vitamin C channel, where we talk about cash, career and clarity. Well, आजे market 48,000 पर छे, 48,000 ऊपर market छे, त्यारे सु मारे invest करूँ जोईए, के सु मारे invest ना करूँ जोईए, मारा invested पैसा ने बार घड़ी लेवा जोईए, के ना लेवा जोईए, अमुक stocks के अमुक मारा mutual fund हजू पन profit पर नथी आव्या, तो मारे सु करूँ जोईए, well, आ बद्धाज questions नो answer will be there in this video. At 48,000 Sensex, what is the first view? लोको आजा आईने मने में कहते हैं कि price to earning आ चे, forward valuation आ चे, अनु आ चे, पर ये बद्धा नहीं साथे साथे. पहलो अने foremost question ये चे कि तमे जमा invest करियो चे, ये कितनू healthy चे? सु ए company है सारू return आप यू चे, सु ए sector है सारू return आप यू चे. अगर ये healthy चे, तो अब तमे portfolio नो पहलो step पार करी चुके थे. अगर ये healthy नथी, तो तमने खबर चे कि जारे ये वस्तु healthy ना होए, एने शू करूँ. Immediately cut off it. बीजी वस्तु, आजे जारे markets lifetime high ऊपर चे, त्यारे सु सारी strategy होई शके. Well, जारे तमे जो चो कि तमारा portfolio मा अमुक stocks, अमुक mutual funds के अमुक asset बहुत सारू return आप्यो चे. तो तमारे थोड़ो प्रॉफिट बुक करी अने एने एवी जगह पार्क करवू जोईए कि ज्यां आगळ थी तमे एक सेफ रिटर्न लई शको अने विदिन दैट सेफ रिटर्न तमे पाछा आ एसेट क्लास में आवी शको. एक बहुज नानू एक्जाम्पल छे कि आजे तमे बधुं ज वेची नाखो तो तमारा बैंक में जशे अने आजनी तारीखे सारी बैंक्स 3-4% सेविंग्स बैंक इंटरेस्ट आपे छे. तो अहींथी मार्केट 4% ऊपर पण जशे तो पण तमे ए 4% माटे सेफगार्डेड छो. पर मार्केट अगर नीचे पड्यू तो थोड़ू थोड़ू तमे एमांथी बहार काढी अने इक्विटी में के गोल्ड में के एवा रिस्कियर असेट क्लास में इन्वेस्ट करी शको छो. 48,000 पर इन्वेस्ट करूँ के ना करूँ? वेल, एनो सौथी पहेलो आंसर तमारा पासे ए छे के शू आ इन्वेस्टमेंट तमारे आजथी 5 वर्ष माटे, आजथी 3 वर्ष माटे के 1 वर्ष माटे जरूर छे. अगर जरूर छे तो ए प्रमाणे इन्वेस्ट करो, कारण के अहींथी मार्केट्स करेक्ट थवानुं एक बहुज सारो सिग्निफिकंट पॉइंट थई शके एम छे. एफआईआई नो फ्लो आजे मार्केट में सौथी हाई छे. आजे एफआईआई ए मार्केट में वर्ल्ड नो सौथी मोटा में मोटा पैसा इंडिया में नाख्या छे. क्यांथी आवे छे आ पैसा? आ पैसा ए जग्याथी आवे छे के ज्यारे यूएस रोजे रोज एटला बधा डॉलर्स छापे छे अने इंडिया में फ्लो थाय छे ने दैट फ्लो इज गेटिंग इन्वेस्टेड इन द इंडियन मार्केट्स. पण ज्यारे यूएस में एक लिक्विडिटी नो प्रश्न आवशे त्यारे ओवरऑल આ લિક્વિડિટી સખ્ત થશે અને ત્યારે એફઆઈઆઈ જે ફોરેન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ છે એ લોકો માઇનસ એમની પોતાનું હોલ્ડિંગ વેચતા જશે અને માર્કેટ ચેક પડશે. તો આ ટાઈમની સૌથી સારી સ્ટ્રેટેજી એ છે કે તમે સારા મિડ કેપ કંપનીઝ, મારા સ્મોલ કેપ કંપનીઝ કે સારા લાર્જ કેપ કંપનીઝમાં જે હેલ્ધી છે, જેના બાયનેન્શિયલ્સ હેલ્ધી છે અને કોરોનાના ટાઈમમાં ઇમ્પેક્ટ થયા પછી પણ એમનું બાઉન્સ બેક સ્ટ્રોંગર છે એવી કંપનીઝમાં ઇન્વેસ્ટેડ રહો, તો જેથી તમારું ઓવરઓલ પોર્ટફોલિયો સારો થતો જાય. બટ હા, એક ઇમ્પોર્ટન્ટ સલાહ આ ટાઈમની એ છે કે તમારે ડેફિનેટલી 100% બેસીને તમારું ફાઇનાન્શિયલ પ્લાનિંગ જોવું પડે. તમારા ફાઇનાન્શિયલ ગોલ્સ સાથે તમે મળો છો કે નહીં એ તમારે ચેક કરવું જોઈએ. વેલ, સૌથી સેકન્ડ સિગ્નિફિકન્ટ પોઈન્ટ કે જ્યારે તમે તમારો પોર્ટફોલિયો ચેક કરો છો ત્યારે તમે મેક શ્યોર કરો કે અહીંથી હવે તમારો પોર્ટફોલિયોનો કન્સ્ટ્રક્ટ શું છે, તમારા ગોલ્સ શું છે, શું તમારા ગોલ્સ કોઈ મટી ગયા છે, કોઈ ગોલ્સની વસ્તુ ચેન્જ થઈ છે કે કોઈ ગોલનો જે તમારે 15 વર્ષ પછી કરવું તો એ કદાચ હવે તમારે 8 વર્ષ પછી કરવું છે. તો એ બધા જ ફેક્ટર્સને ધ્યાનમાં રાખી અને ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી ફ્રેમ કરજો. થર્ડ થિંગ, જે આજે કોરોનાના ટાઈમમાં આવતા સૌથી પહેલું તેજી પકડી હોય તો ગોલ્ડ અને ચાંદી છે કે એ પ્રેશિયસ મેટલ છે. તો મેક શ્યોર કે તમારા પોર્ટફોલિયોમાં હવે ગોલ્ડ, પ્રેશિયસ મેટલ્સનું એક સિગ્નિફિકન્ટ પોર્શન હોય કે જેથી કરીને અગર માર્કેટ પડે છે તો આ તમારા પોર્ટફોલિયોને પકડી રાખે છે. બટ હા, ડેફિનેટલી વન થિંગ ઇઝ વેરી ક્લિયર કે ઇન્ડિયામાં દેર આર લોટ ઓફ પોઈન્ટ્સ કે જેનાથી તમે આગળ આવી શકશો, ધ પોર્ટફોલિયોઝ તમારા આગળ વધી શકે એમ છે. અને અહીંથી જ્યારે ગ્રાઉન્ડ રિયાલિટી સારી થશે, કોરોનાના વેક્સિન્સ આવશે અને ઇકોનોમિક રિફોર્મ્સ પાછા ચાલુ થશે ત્યારે માર્કેટ્સ આર ગોઈંગ ટુ ડેફિનેટલી બાઉન્સ બેક. દેર ઇઝ અ વેરી પોપ્યુલર કન્સેપ્ટ કોલ્ડ કમ્પાઉન્ડિંગ ઓફ ઇન્ટરેસ્ટ, જેને ગુજરાતી ભાષામાં વ્યાજ ઉપર વ્યાજ કહીએ છીએ. અને બીજું એક સ્ટેટિસ્ટિક્સ એની સાથે સાથે એવું છે કે તમે માર્કેટમાં કેટલી વખત ઇન્વેસ્ટ કરો છો અને નીકળો છો એના કરતાં તમે માર્કેટમાં કેટલો ટાઈમ લાંબો રહો છો ને એનાથી વધારે ફરક પડે છે. તો તમે શોર્ટ ટર્મ વિચારતા હો તો હા, એકવાર પ્રોફિટ બુક કરીને પાછું ઇન્વેસ્ટ થઈ જવું જોઈએ. પણ અગર એક સારી કંપની છે જે સારી તેજીમાં ચાલી રહી છે તો તમે એમાંથી એક્ઝિટ થઈને પાછું એન્ટર થવાનો એક ખાલી પ્રોફિટ બુક કરવાનો ચાન્સ મળી રહી શકે. પણ કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટનો ક્યારેય પણ કન્સેપ્ટ ના છોડતા, કારણ કે વ્યાજ ઉપર વ્યાજની જે બેસ્ટ ડેફિનેશન છે કે જે ઇન્ફ્લેશનને મારી શકે એમ છે, કારણ કે મોંઘવારી વધશે આટલી બધી લિક્વિડિટી માર્કેટમાં આવવા પછી. તો અત્યારે મોંઘવારીને
તોડવા માટે તમારી પાસે ઇક્વિટીઝ કે ગોલ્ડ સિવાયનું કોઈ બીજું સારું સોલ્યુશન નથી કે જે લો ટિકિટ સાઇઝથી સ્ટાર્ટ થાય છે. સો ડુ સ્ટે ઇન્વેસ્ટેડ. થોડું ઘણું ભલે તમારે એક વખત પ્રોફિટ બુક કરીને પાછું અંદર આવવું હોય, બટ ડુ ડેફિનેટલી સ્ટે ઇન્વેસ્ટેડ. આજે કોઈ પણ એમ કહેશે કે જે માર્કેટ પ્રિડિક્ટ કરી શકે એમ છે કે ભાઈ આ રેશિયોઝ છે, આ ચાર્ટ આમ કહે છે, એ બધાના ચાર્ટ આજથી 6 મહિના પહેલાં પણ ખોટા પડ્યા છે, આજથી 3 મહિના પહેલાં પણ ખોટા પડ્યા છે, અને આજથી 1 મહિના પહેલાં પણ ખોટા પડ્યા છે, અને 1 દિવસ પહેલાં પણ ખોટા પડ્યા છે. સો ચાર્ટ આ તે બધા કરતાં બેસ્ટ વસ્તુ એ છે કે તમે તમારો પોર્ટફોલિયો જુઓ. તમારે પૈસાની જરૂર હોય કે તમારે પ્રોફિટ બુક કરવાની ઈચ્છા હોય તો એકવાર પ્રોફિટ બુક કરી અને સ્ટાર્ટ રી ઇન્વેસ્ટ. But don't go out of the markets. કે માર્કેટ એક એવું છે ને કે તમને પેશન્સનો રિવોર્ડ આપશે. આજે એક તમારે વજન ઉતારવું હોય તો તમે એક્સરસાઇઝ માટે રોજ કરશો તો રિટર્ન તમને કદાચ 6 મહિના 9 મહિના 12 મહિના પછી મળશે. સિમિલરલી ઇન્વેસ્ટમેન્ટ છે કે તમે ઇન્વેસ્ટમેન્ટ કર્યા કરશો તો એનું રિટર્ન કદાચ તમને તમારો ગોલ આવશે ને એની પહેલાં મળી જશે. સો ડેફિનેટલી સ્ટે ઇન્વેસ્ટેડ ઇવન એટ 48,000 માર્કેટ. ઇવન અહીંથી સેન્સેક્સ 56,000 પણ થાય ને તો પણ ડેફિનેટલી ડુ સ્ટે ઇન્વેસ્ટેડ. બટ હા, ઓનલી વિથ ધ કન્ડિશન કે ગુડ કંપનીઝ, ગુડ મ્યુચ્યુઅલ ફંડ્સ એન્ડ ઓલવેઝ એવરી 6 મંથ્સ એ તમે પોર્ટફોલિયોનું તમારું અલોકેશન અને તમારું પોર્ટફોલિયોનું વેલ્યુએશન ચેક કરતા રહો. અને જે પણ અનહેલ્ધી સ્ટોક્સ છે, જે પણ અનહેલ્ધી મ્યુચ્યુઅલ ફંડ્સ છે, એને બહાર કાઢી અને સારા વસ્તુથી રિપ્લેસ કરો. સો જેમ ડૉક્ટર્સ તમને એક સારી ફિનાન્સ લાઇફસ્ટાઈલ માટે એમ કહે છે કે રોજ સવારે 1/2 કલાક ચાલો, વિટામિન્સ લો, પ્રોપર એક કોમ્બિનેશન ઓફ ડાયટ રાખો, એમ એઝ એન ફિનાન્શિયલ એડવાઇઝર હું કહું છું કે હર 6 મહિને એકવાર ફિનાન્શિયલ એડવાઇઝર સાથે મળો, એક પ્રોપર પોર્ટફોલિયો બનાવો અને મેક શ્યોર કે પોર્ટફોલિયોને તમે રેગ્યુલર બેઝિસ પર જોતા રહો. થેન્ક યુ. ધીસ ઇઝ દર્શિત ખેતાની. ડુ લાઇક, શેર એન્ડ કમેન્ટ ઓન આર વિડીયો. અને ઇફ યુ વોન્ટ એની અધર સચ વિડીયોઝ ઓર એલ્સ એની ઇમ્પ્રુવમેન્ટ્સ, પ્લીઝ ડુ શેર વિથ અસ ઓન વિટામિન સી ચેનલ. ડુ સ્ટે ટ્યુન ફોર મોર સચ અપડેટ્સ એન્ડ મોર સચ વિડીયોઝ ઓન કેશ, કરિયર એન્ડ ક્લેરિટી એટ વિટામિન સી. થેન્ક યુ.